Welcome to Mastermind EduWeb online classes. કોમ્યુનિટીમાં આપણે જેટલો અભ્યાસ કરીએ એટલો અભ્યાસ ઓછો જ પડે. ઘણા બધા પ્રશ્નો રિસન્ટ થિયરી મુજબ કોમ્યુનિટીમાં પૂછાતા હોય. તેમ છતાં આપણે એમસીક્યુ અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન થોડું વર્ણન કરતા જઈશું અને અંતમાં કોમ્યુનિટીમાં અત્યાર સુધી જેટલા પ્રશ્નો પૂછાયેલા છે બધા જ પ્રશ્નો આપણે જોશું, જેથી કરીને ખ્યાલ આવે કે કોમ્યુનિટીમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે. તો જોઈએ આશા, અને આશામાંથી ઘણી વખત અવારનવાર એકાદ ક્વેશ્ચન પૂછાતો હોય, અને ખાસ કરીને આશાનું ફૂલ ફોર્મ એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ. આશા સ્કીમ ક્યારે શરૂ કરવામાં આવી? તો 2005, 12મી એપ્રિલ 2005. કયા કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી? તો NRHM, નેશનલ રૂરલ હેલ્થ મિશન. આશાને કેટલા દિવસની તાલીમ આપવામાં આવે? તો એમને 23 દિવસની બેઝિક ટ્રેનિંગ આપવામાં આવે, પાયાની તાલીમ આપવામાં આવે. આશા ક્યાંથી શરૂ કરવામાં આવી હતી? તો કેરળ અને તામિલનાડુ રાજ્યથી શરૂ કરવામાં આવી હતી. આવા અમુક પ્રશ્નો આપણે યાદ રાખવાના થાય. ત્યાર પછી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર CHC 30 જૂન 1996 થી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરી અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બદલવામાં આવ્યા. જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વસ્તી વધુ હતી, એટલે કે લગભગ 80 થી 1,20,000ની વસ્તીએ એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર શરૂ કરવામાં આવ્યા. CHC 50 બેડની પણ હોઈ શકે, CHC 30 બેડની પણ ઇન્ડોર ફેસિલિટી વાળું હોઈ શકે. આટલું યાદ રાખવાનું છે. CHC ના વડાને સુપ્રિન્ટેન્ડન્ટ કહેવાય, જેમાં ખાસ કરીને ગાયનેકોલોજીસ્ટ અને પીડિયાટ્રિસ્ટની પોસ્ટ ભરેલી હોય. હવે ટૂંકમાં વાત કરશું જુદી જુદી હેલ્થ એજન્સી વિશે. હેલ્થ એજન્સીમાં WHO, યુનિસેફ, FAO, રેડ ક્રોસ, આ બધી હેલ્થ એજન્સી આપણે થોડી થોડી જોશું. શરૂઆત કરીએ WHO થી. તો એકાદ પ્રશ્ન WHO નો 100% હોય. ફર્સ્ટ ઓફ ઓલ, ધ ફૂલ ફોર્મ ઓફ ધ WHO, એન્ડ ધેટ મીન્સ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. WHO ની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો 7 એપ્રિલ 1948માં. WHO નું ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર ક્યાં છે? તો સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે. WHO નું ભારતમાં હેડક્વાર્ટર ક્યાં છે? તો એઝ યુ નો, ઇન ધ ન્યૂ દિલ્હી. દર 7મી એપ્રિલે WHO આપણને એક નવું સૂત્ર આપતું હોય છે, અને આ વખતનું WHO નું એટલે કે 2020નું WHO નું નવું સૂત્ર હતું સપોર્ટ મિડવાઇફ. અને આપણે 2021નું તમારે યાદ કરવાનું છે કે કયું છે, અને એ આવનાર આપણા MCQમાં હશે. 2021નું WHO નું સૂત્ર અત્યારે આપણે અહીં નહીં કહીએ, તો 2021નું WHO નું સૂત્ર તમારે શોધવાનું છે.
રેડી? તો શોધી બતાવવાનું છે અને MCQમાં આપણે લેશું એને. તો WHO માં આપણે આટલું યાદ રાખવાનું છે. એવું જ યુનિસેફ, તો ફૂલ ફોર્મ થાય યુનાઇટેડ નેશન ઇન્ટરનેશનલ ચાઇલ્ડ ઇમરજન્સી ફંડ. સ્થાપના 1946માં, WHO ની 1948માં, યુનિસેફની 1946માં. હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં, ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર, અને ભારતમાં એનું હેડક્વાર્ટર છે ન્યૂ દિલ્હી. આટલું યાદ રાખો. ત્યાર પછી WHO માં આગળ આપણે યુનિસેફમાં ગોબી એવું યાદ રાખવું છે, પણ એ આગળ ઉપરનો પ્રશ્ન છે ત્યારે આપણે જોશું. USAID, યુનાઇટેડ સ્ટેટ એજન્સી ફોર ધ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ, યાદ રહે તો રાખજો. યુનેસ્કો, યુનાઇટેડ નેશન એજ્યુકેશન સાયન્ટિફિક કલ્ચર ઓર્ગેનાઇઝેશન, જે 1946માં સ્થાપના થઈ અને ફ્રાન્સના પેરિસમાં. UNEPA, યુનાઇટેડ નેશનલ ફંડ ફોર પોપ્યુલેશન એક્ટિવિટીઝ, 1944માં જેની સ્થાપના થઈ. UNDP, યુનાઇટેડ નેશનલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, 1966માં અમલમાં આવ્યો. વર્લ્ડ બેંક યાદ રાખજો, 1944માં, મુખ્ય મથક વોશિંગ્ટન, અને કાર્ય ફાઇનાન્શિયલ એજન્સી છે, નાણાકીય મદદ પૂરી પાડે. બરાબર. ડાયરેક્ટ જે વર્લ્ડ બેંકનો જે સત્તા છે એ કેની પાસે હોય તો ગવર્નર પાસે હોય. દાનિડા, DANIDA, તો ડેનિશ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એજન્સી, 1978માં શરૂ કરવામાં આવી. સિડા, સ્વીડિશ ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એજન્સી, 1979થી શરૂ કરવામાં આવી. ત્યાર પછી કેટલાક NGO જે સોસાયટી કે નાના નાના ઓર્ગેનાઇઝેશન છે, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 1920માં સ્થાપના થઈ. કસ્તુરબા મેમોરિયલ ફંડ, ટ્યુબરક્લોસિસ એસોસિએશન ઓફ ઇન્ડિયા, ઇન્ડિયન કાઉન્સિલ ફોર ચાઇલ્ડ વેલફેર, ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા, ઓલ ઇન્ડિયા વુમન્સ કોન્ફરન્સ, ઓલ ઇન્ડિયા બ્લાઇન્ડ રિલીફ સોસાયટી. તો આ બધી NGO હતી. હવે આપણે જોઈએ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ, INC. તો INC નો પ્રશ્ન એકાદ ક્યારેક પૂછાય. તો એક ઓટોનોમસ બોડી છે જે હેલ્થ અને ફેમિલી વેલફેર મિનિસ્ટ્રી, સેન્ટ્રલ ગવર્મેન્ટ સેક્શન 3 પૈકી એકના ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ એક્ટથી 1947માં અમલમાં આવી. સંસ્થા ક્યાંથી છે? INC 1947. એ રીતે GNC, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, ગુજરાત સ્ટેટ કાઉન્સિલ, આ પણ ઓટોનોમસ બોડી છે અને 1948માં અમલમાં આવી. રેડી? ત્યાર પછી આપણે જોશું મેરેજ વિશે. તો એકાદ પ્રશ્ન ક્યારેક મેરેજનો હોય, લગ્નનો. એક સાથી લગ્ન કેને કહેવાય, બહુ સાથી લગ્ન કેને કહેવાય, બરાબર? તો આપણે એકાદ પ્રશ્ન મેરેજનો પણ જોઈ લઈએ. એક સાથી લગ્ન, લગ્નના આ પ્રકારનો એક પતિ એક પત્ની લગ્નને, પતિ પત્ની જે લગ્ન હોય એને કહેવાય એક સાથી લગ્ન, સૌથી શ્રેષ્ઠ લગ્ન. તો આપણને એમ કે નીચેના પૈકી કયા લગ્ન સૌથી શ્રેષ્ઠ લગ્ન છે? તો એક સાથી લગ્ન, જેમાં એક સમયે એક પુરુષ અને એક સ્ત્રી સાથે જોડાય.
બહુસાથી લગ્ન, આ કાયદો તાજેતરમાં 1995માં ઘડવામાં આવ્યો. બહુપત્ની લગ્ન, લગ્ન પ્રથામાં એક જ સમયે એક જ સ્ત્રીને એક કરતા વધુ પુરુષો પતિ તરીકે હોય તો બહુપતિ લગ્ન. જેમાં ભાતૃ બહુપતિ લગ્ન હોય, એક જ પત્ની હોય અને બધા ભાઈઓ હોય. જ્યારે અભાતૃ બહુપત્ની લગ્ન હોય, બધા ભાઈઓ હોતા નથી તો અભાતૃ કહેવાય. અનુલોમ અને પ્રતિલોમ લગ્ન, ઉચ્ચ જ્ઞાતિનો પુરુષ અને તેનાથી નીચેની જ્ઞાતિની સ્ત્રી સાથે પરણે તો અનુલોમ, ઉચ્ચ જ્ઞાતિની વર્ણની સ્ત્રી અને નીચ જ્ઞાતિના પુરુષ સાથે લગ્ન કરે તો પ્રતિલોમ. હિન્દુ લગ્ન સંસ્થાનના વિવિધ જે પરિવર્તન છે જેમાં નક્કી કરેલ ધારાધોરણમાં 1955માં હિન્દુ લગ્ન ધારાનો ઉપયોગ કરી લગ્ન કરવા માટે પુરુષની વય 21 અને સ્ત્રીની વય 18ની નક્કી કરવામાં આવી. હાલમાં આ કાયદામાં પણ ફેરફાર કરી અને બંનેની વય 21 એટલે કે 21 રાખવાની વિચારણા ચાલી રહી છે. કાયદો હજી અમલમાં આવેલ નથી. લગ્નને લગતા કેટલાક કાયદાઓ જોઈએ તો પ્રિવેન્શન ઓફ સતી એક્ટ 1829, હિન્દુ વિડો રીમેરેજ એક્ટ 1856, સોશિયલ મેરેજ એક્ટ 1954, હિન્દુ મેરેજ એક્ટ 1955, પ્રિવેન્શન ઓફ ડેવરી એક્ટ 1961 એટલે કે દહેજ અટકાયતી ધારો ક્યારે અમલમાં આવ્યો તો 1961માં, ચાઇલ્ડ મેરેજ રિસ્ટ્રિક્શન એક્ટ 1929 1929, એમટીપી એક્ટ 1971-72, પીએનડીટી એક્ટ 1994 અને ટ્રિપલ તલાક છેલ્લે જે કાયદો અમલમાં આવ્યો એ આવ્યો 2019માં. ત્યાર પછી છેલ્લે આપણે થોડું વિકલાંગતા અંગેનું જોશું અને એકાદ પ્રશ્ન વિકલાંગતાનો ક્યારેક આપણને પૂછાય કે વિકલાંગતા કેને વિકલાંગ વ્યક્તિ કહેવાય. તો ધારા 1995 અને એનો અમલ કર્યો 1996માં 7 એપ્રિલ અને આપણે એમ કહી શકીએ કે ધારો 1995માં નીચે મુજબની વિકલાંગતા હતી. તો કઈ કઈ વિકલાંગતા હતી? જે 7 વિકલાંગતા હતી જેમાં મંદબુદ્ધિ, ડેફનેસ એટલે ઓછું સંભળાતું હોય, ડમ્બનેસ બોલી ન શકતું હોય, લેપ્રસીના લીધે ખોડખાપણ હોય. તો આ પ્રકારની જે એબનોર્માલિટી હતી એને વિકલાંગ એટલે હાલમાં વિકલાંગ શબ્દને આપણે દિવ્યાંગ એવો શબ્દ કહીએ. તો આ પણ યાદ રાખજો. તો આ હતા કેટલાક આપણું ડિસ્ક્રિપ્શન અને ત્યાર પછી આપણે ખાસ ઓર્ગેનાઇઝેશન અને એજન્સી જોવાની છે કે જે શું કામ કરે છે અને ક્યારે એની સ્થાપના થઈ. તો નેક્સ્ટ આપણે ઓર્ગેનાઇઝેશન અને એજન્સી વિશે ચર્ચા કરશું અને ત્યાર પછી તમામ સબ્જેક્ટના આપણે એમસીક્યુ એક સાથે જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી અને વિનંતી છે ખૂબ વાંચજો, પ્રશ્નો તૈયાર કરો. જ્યાં તમને એમ લાગે કોઈ નવી રિસન્ટ બાબત છે તો એમસીક્યુના રૂપમાં તૈયાર કરી અને વોટ્સએપમાં તમે મોકલી શકો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.